જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો, ગયા વિડીયોમાં આપણે વિદ્યુત ડાયપોલ વિશે અભ્યાસ કરેલો. હવે એનાથી આગળનો ટોપિક આપણો છે સમાન વિદ્યુત ક્ષેત્રમાં વિદ્યુત ડાયપોલ. તો ડાયપોલને વિદ્યુત ક્ષેત્રમાં મૂકીએ તો શું થાય એના માટેનો પ્રશ્ન. આ પ્રશ્ન પરીક્ષા માટે આયોજિત છે. તો સૌપ્રથમ સમાન વિદ્યુત ક્ષેત્ર ઈ દર્શાવેલું છે. એના અંદર વિદ્યુત ડાયપોલ વિશે આપણે જાણીએ કે સમાન અને પરસ્પર વિરુદ્ધ વિદ્યુતભાર ધરાવતા બે વિદ્યુતભાર અને એમની વચ્ચેનું અંતર કેટલું 2a. તો આ અડધું થશે 1. હવે આકૃતિમાં દર્શાવ્યા મુજબ સમાન બાહ્ય ક્ષેત્ર ઈમાં મૂકેલ વિદ્યુત ડાયપોલ વિચાર. ત્યારબાદ શું તો કે આ ડાયપોલનો -q વિદ્યુતભાર છે એના પર વિદ્યુત ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં બળ લાગે -q × E અને +q વિદ્યુતભાર છે એના પર વિદ્યુત ક્ષેત્રની દિશામાં q × E જેટલું બળ લાગશે. બરાબર. આ બે બળો પરસ્પર વિરુદ્ધ દિશામાં અને સમાન મૂલ્યના છે, કેમ કે વિદ્યુત ક્ષેત્ર કેવું છે સમાન અને વિદ્યુતભાર પણ કેવો છે સમાન, પણ એ બેની રેખા એક નથી. એટલે શું થશે, આપણે 11મા ધોરણમાં ભણ્યા મુજબ સમાન મૂલ્યના અને પરસ્પર વિરુદ્ધ દિશામાંના જો બે બળો હોય તો એક બળ યુગ્મ એટલે કે ટોર્કની રચના કરે. બરાબર. હવે એ ડાયપોલ પર લાગતું ટોર્ક શોધીએ તો ટોર્કની વ્યાખ્યા શું હતી તો કે ટોર્ક ટાઉ બરાબર શું તો કે બે જે બળો છે એમાંથી કોઈ પણ એક બળનું મૂલ્ય અને એ બે બળો વચ્ચેનું લંબ અંતર એનો શું કરવાનો ગુણાકાર. તો બે માંથી કોઈ બી એક બળ લઈ લઈએ એનું મૂલ્ય q × E અને બીજી વસ્તુ છે લંબ અંતર. તો લંબ અંતર લેવા માટે આપણે શું કરીએ, આવી રીતે લંબ દોરીએ. બરાબર. અહીંયા આગળ y અક્ષ સાથે ડાયપોલનો ખૂણો થીટા થતો હોય તો અહીંયા આગળનો ખૂણો થીટા થશે. ખ્યાલ આવ્યો? તો આ સામેની બાજુ છે, કાટકોણ ત્રિકોણ થયો. બરાબર. આ થીટાની સામેની બાજુ. તો લંબ અંતર માટે શું કરશું, આકૃતિ પરથી sin θ નું સૂત્ર લગાવીએ. બરાબર. તો સામેની બાજુ છેદમાં કર્ણ આપણો 2a છે. તો સામેની બાજુ એટલે કે આપણું લંબ અંતર બરાબર શું લખાશે 2a sin θ. બરાબર. હવે આ 2q અને a એના માટે આપણે ગયા વિડિયોમાં ભણી ગયા શું, ડાયપોલ મોમેન્ટ p એ મૂકી દો તો p e sin θ થયું. બરાબર. હવે sin θ આ p પણ સદિશ છે, e પણ સદિશ છે. તો એ બે સદિશનો કયો ગુણાકાર કહેવાય, સદિશ ગુણાકાર. એટલે ટોર્ક ટાઉ બરાબર p × E અને જેની દિશા કઈ હશે, પુસ્તકના પાનને લંબ બહાર તરફ એટલે આ તરફ હશે. ખ્યાલ આવી ગયો? હવે આ ટોર્કને કારણે શું થશે તો આ વિદ્યુત ડાયપોલ છે એ વિદ્યુત ક્ષેત્રને સમાંતર ગોઠવવાનો પ્રયત્ન કરશે. બરાબર. અને જેવો એ વિદ્યુત ક્ષેત્રને સમાંતર ગોઠવાઈ જશે ત્યારબાદ ડાયપોલ વિદ્યુત ક્ષેત્રમાં સ્થિર થઈ જશે. એથી થોડા આગળ વાત કરીએ. અહીંયા આગળ આપણે વિદ્યુત ક્ષેત્ર કેવું લીધેલું, સમાન. પણ જો વિદ્યુત ક્ષેત્ર સમાન ના હોય તો શું થશે, ડાયપોલ પર ટોર્ક તો લાગશે જેના કારણે વિદ્યુત ક્ષેત્રને સમાંતર ગોઠવાઈ જાય. પણ ત્યાર પછી QE અને -QE બળો છે સમાન મૂલ્યના હશે નહીં. એટલે શું થશે, ડાયપોલ પરનું પરિણામી બળ શૂન્ય, બાહ્ય બળ શૂન્ય ના થાય એટલે વિદ્યુત ક્ષેત્રમાં ગતિ કરશે, સ્થિર થશે નહીં. બરાબર. એથી આગળનો ટોપિક છે વિદ્યાર્થી મિત્રો વિદ્યુત ભારોનું સતત વિતરણ. હવે વિદ્યુત ભારોનું સતત વિતરણ એટલે ગોઠવણી, વહેંચણી. બરાબર. તો વિદ્યુત ભારોનું વહેંચણી કરવું, ગોઠવવું. તો વિદ્યુત ભારોનું વિતરણ 3 રીતે કરી શકાય. બરાબર. એમાંની પહેલા નંબરની રીત છે વિદ્યુત ભારોનું રેખીય વિતરણ. તો રેખીય વિતરણ માટે ધારો કે આપણી આ રેખા છે એના પર વિદ્યુત ભાર ગોઠવાયેલો છે. તો કોઈ રેખા પર જો વિદ્યુત ભાર ગોઠવાયેલો હોય સતત રીતે તો એને શું કહેવાશે, વિદ્યુત ભારોનું રેખીય વિતરણ. બરાબર. હવે એના માટે શું કરશું, અહીંયા આગળ રેખા પર આપણે ડેલ્ટા L લંબાઈનો એક સૂક્ષ્મ ખંડ વિચારીએ કે જેના પર વિદ્યુત ભાર કેટલો ડેલ્ટા Q જેટલો
હોય, બરાબર. તો વિદ્યુત ભારોની રેખીય ઘનતા કેવી રીતે વ્યાખ્યાયિત કરી શકાય? તો કે એ વિદ્યુત ભાર સૂક્ષ્મ ખંડ પરનો છેદમાં એ સૂક્ષ્મ ખંડની લંબાઈ, બરાબર. તો રેખીય ઘનતા લેમ્બડા છે એનો એકમ શું થશે? ડેલ્ટા ક્યુ અપોન ડેલ્ટા એલ. એટલે ક્યુ એટલે કુલમ અને એલ એટલે મીટર, એટલે કુલમ પર મીટર, બરાબર. આમ વિદ્યુત ભારની રેખીય ઘનતાની વ્યાખ્યા શું અપાય સૂત્ર પરથી? તો કે એકમ લંબાઈ દીઠ વિદ્યુત ભારને શું કહેવાશે? વિદ્યુત ભારની રેખીય ઘનતા. ખ્યાલ આવી ગયો? હવે આ રેખીય ઘનતાની વાત કરીએ તો વિદ્યુત ભારનું રેખીય વિતરણ હોય, બરાબર. કોઈ રેખા પર સતત રીતે વિદ્યુત ભાર વિતરિત થયેલો હોય તો એના માટે વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર લખવું હોય તો કેવી રીતે લખાશે? તો વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર આપણે જાણીશું E બરાબર kq upon r સ્ક્વેર into r કેરેટ. તો q બરાબર અહીંયા આગળ શું છે? ડેલ્ટા q લીધું છે. તો આપણું સૂત્ર શું થશે? E બરાબર 1/4 pi epsilon 0 ડેલ્ટા q upon r ડેશ સ્ક્વેર. r ડેશ સ્ક્વેર શું છે? તો કે આ વિદ્યુત ભારિત ખંડ છે ત્યાંથી આપેલ બિંદુનું અંતર, બરાબર. તો એ r ડેશ સ્ક્વેર અને એની દિશા r ડેશ કેરેટ. હવે આ ડેલ્ટા q છે એના માટેની કિંમત કેટલી આવવાની? તો અહીંથી ડેલ્ટા q ને કરતા બનાવવા શું થાય? લેમ્બડા ઇન્ટુ ડેલ્ટા એલ. તો અહીંયા આગળ મૂકી દો ડેલ્ટા q ની જગ્યાએ. તો વિદ્યુત ક્ષેત્ર E બરાબર 1/4 pi epsilon 0 લેમ્બડા ડેલ્ટા એલ અપોન r ડેશ સ્ક્વેર ઇન્ટુ r ડેશ કેરેટ, બરાબર. તો આ વાત છે વિદ્યુત ભારનું રેખીય વિતરણની. આનો બીજો ભાગ છે વિદ્યુત ભારનું પૃષ્ઠ વિતરણ. જેમ રેખા પર વિદ્યુત ભાર વિતરિત થયેલો હોય તો રેખીય વિતરણ કહેવાય. તો કોઈ સપાટી હોય, કોઈ પૃષ્ઠ હોય, એના પર જો વિદ્યુત ભાર સતત રીતે વહેંચાયેલો હોય, વિતરિત થયેલો હોય, પથરાયેલો હોય તો એનું શું કહેવાશે? વિદ્યુત ભારોનું પૃષ્ઠ વિતરણ. તો અહીંયા આગળ આપણે શું વિચાર્યું? કોઈ પૃષ્ઠ, કોઈ સપાટી લઈ લઈએ કે જેના પર સમાન રીતે વિદ્યુત ભાર વિતરિત થયેલો છે. એમાં એક નાનો સૂક્ષ્મ ખંડ વિચારીએ. પૃષ્ઠ છે એટલે સૂક્ષ્મ ખંડનું શું આવશે? ક્ષેત્રફળ. અને ડેલ્ટા s વડે દર્શાવીએ. એનાથી ઉગમ બિંદુ એનું અંતર r છે અને સૂક્ષ્મ ખંડથી આપેલ બિંદુ કે જ્યાં આગળ આપણે વિદ્યુત ક્ષેત્ર શોધવું છે એનું અંતર r ડેશ છે અને આપેલ બિંદુથી ઉગમ બિંદુનું અંતર કેપિટલ R છે, બરાબર. તો અહીંયા આગળ ધારી લઈએ કે ધારો કે આપણો જે સૂક્ષ્મ ખંડ છે ડેલ્ટા S ક્ષેત્રફળ ધરાવતો, એના પરનો વિદ્યુત ભાર ડેલ્ટા Q હોય તો એના માટે વિદ્યુત ભારની પૃષ્ઠ ઘનતા સિગ્મા બરાબર શું થશે? વિદ્યુત ભાર છેદમાં પૃષ્ઠના ખંડનું ક્ષેત્રફળ ડેલ્ટા Q upon ડેલ્ટા S. અને એકમ શું થશે? કુલમ પર મીટર સ્ક્વેર. હવે આ જે પૃષ્ઠ વિતરણ છે એના માટે વિદ્યુત ક્ષેત્ર E બરાબર આપણું જે આગળનું સૂત્ર હતું એ પ્રમાણે ડેલ્ટા Q, બરાબર. અને ડેલ્ટા Q માટે અહીંયા આગળ શું મુકાશે? સિગ્મા ઇન્ટુ ડેલ્ટા S, બરાબર. એટલે વિદ્યુત ક્ષેત્ર E બરાબર 1/4 pi epsilon 0 સિગ્મા ડેલ્ટા S upon r ડેશ સ્ક્વેર ઇન્ટુ r ડેશ કેરેટ થાય, જે આપણું પૃષ્ઠ વિતરણ માટે વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર છે, બરાબર. ત્રીજા નંબરનું આપણું છે વિદ્યુત ભારનું કદ વિતરણ. તો રેખા પર વિતરિત કરીએ તો રેખીય વિતરણ, કોઈ પૃષ્ઠ પર સપાટી પર વિતરણ કરીએ તો એને પૃષ્ઠ વિતરણ કહેવાય. અને કોઈ કદની અંદર વિદ્યુત ભાર મૂકવામાં આવે તો એને વિદ્યુત ભારનું શું કહેવાય? કદ વિતરણ, બરાબર. તો અહીંયા આગળ આપણે ધારો કે આ કોઈ કદ છે એની અંદર એક સૂક્ષ્મ કદ ખંડ વિચારીએ કે જેનું કદ ડેલ્ટા V છે અને ઉગમ બિંદુથી અંતર r અને એક કદ ખંડથી આપેલ બિંદુ P એનું અંતર છે r ડેશ. P અને ઉગમ બિંદુ O વચ્ચેનું અંતર કેપિટલ R છે, બરાબર. હવે આકૃતિમાં દર્શાવ્યા મુજબ સૂક્ષ્મ કદ ખંડ વિચારો કે જેનું કદ ડેલ્ટા V છે તો એના પરનો વિદ્યુત ભાર ડેલ્ટા Q હોય તો વિદ્યુત ભારની કદ ઘનતા ρ
રો બરાબર શું થાય ડેલ્ટા ક્યુ અપોન ડેલ્ટા વી અને એકમ શું થશે વિદ્યુત ભારનો ડેલ્ટા ક્યુ અને કદ છે એટલે મીટર ક્યુબ એટલે કુલમ પ્રતિ મીટર ક્યુબ બરાબર અને કદ વિતરણ માટે વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર લખવું હોય તો ક્યુ એની જગ્યાએ શું આવશે રો ઇન્ટુ ડેલ્ટા વી એટલે E બરાબર 1/4π0 ડેલ્ટા ક્યુ અપોન r ડેશ સ્ક્વેર r ડેશ સ્ક્વેર ડેલ્ટા ક્યુ ની જગ્યાએ શું આવશે રો ડેલ્ટા વી અપોન r ડેશ સ્ક્વેર ઇન્ટુ r ડેશ સ્ક્વેર ખ્યાલ આવ્યો તો આ થાય વિદ્યુત ભારોના વિતરણની વાત એ પછીનો આપણો ટોપિક છે વિદ્યાર્થી મિત્રો ગૌસનો નિયમ આ નિયમ શાના માટે તો કે વિદ્યુત ભાર છે એનું વિતરણ હોય કોઈ તંત્ર હોય કોઈ પદાર્થ હોય એના પર વિદ્યુત ભાર વિતરિત થયેલો હોય અને એના વડે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર શોધવું હોય તો એના માટે ગૌસનો નિયમ છે બરાબર એના માટેનું સૂત્ર આપણે મેળવશું આ પ્રશ્ન પણ કેવો છે આઈએમપી છે તો એની અંદર ધારો કે આપણે જોઈ આકૃતિમાં દર્શાવ્યા મુજબ સ્મોલ r ત્રિજ્યા અને કેપિટલ S જેટલા ક્ષેત્રફળ ધરાવતો પૃષ્ઠના ક્ષેત્રફળ ધરાવતો ગોળો ધ્યાનમાં લઈએ કે જેના કેન્દ્ર પર સ્મોલ q જેટલો વિદ્યુત ભાર રહેલો છે આટલો ખ્યાલ આવી ગયો એનાથી આગળ હવે આ ગોળો છે એની સપાટી પર ડેલ્ટા S જેટલા ક્ષેત્રફળ ધરાવતો એક સૂક્ષ્મ ખંડ વિચારો બરાબર તો એમાંથી પસાર થતું વિદ્યુત ફ્લક્સ કેટલું હશે એ આપણે શોધવું છે તો વિદ્યુત ફ્લક્સની વ્યાખ્યા છે E ડોટ ડેલ્ટા S બરાબર તો અહીંયા ડેલ્ટા S અને વિદ્યુત ક્ષેત્ર કેવું હંમેશા વિદ્યુત ભારથી ત્રિજ્યાવર્તી દિશામાં હોય એટલે વિદ્યુત ક્ષેત્રની દિશા પણ અને ક્ષેત્રફળ ખંડ છે એની દિશા પણ ક્ષેત્રની દિશામાં છે બરાબર તો ગોળાની સપાટી પર વિચારેલા ખંડ પર અથવા ખંડમાંથી પસાર થતું ફ્લક્સ લખવું હોય તો ડેલ્ટા ફાઈ બરાબર E ડોટ ડેલ્ટા S E એટલે વિદ્યુત ક્ષેત્ર કેટલું 1/4π0 q upon r સ્ક્વેર ઇન્ટુ r કેર ડોટ આ ડેલ્ટા S એવું ને એવું હવે r કેરેટ અને ડેલ્ટા S બેવ કેવા છે એક જ દિશામાં માટે આપણે આ r કેરેટ ડેલ્ટા S એની જગ્યાએ ડેલ્ટા S એટલું લખી શકાય એટલે ડેલ્ટા r બરાબર 1/4π0 q upon r સ્ક્વેર ઇન્ટુ ડેલ્ટા S આ આ સૂક્ષ્મ ખંડના વિદ્યુત ફ્લક્સની વાત પણ ગોળા સાથે સંકળાયેલ કુલ ફ્લક્સ શોધવું બરાબર તો એના માટે શું કરવું પડશે આખા ગોળા પરના બધા જ સૂક્ષ્મ ખંડોનો શું કરવો પડે સરવાળો કરવો પડે તો એના માટે શું થાય બરાબર છે સમેશન બરાબર બધા જ સૂક્ષ્મ ખંડો બધા જ ડેલ્ટા S q upon 4π0 r સ્ક્વેર ઇન્ટુ શું આવશે ડેલ્ટા S આ બધા જ ખંડોનો શું કરી દેવાનો સરવાળો તો q upon 4π0 r સ્ક્વેર તો અચળ રહેશે ડેલ્ટા S નો સરવાળો થાય તો ડેલ્ટા S નો સરવાળો કરીએ તો કુલ પૃષ્ઠનું ક્ષેત્રફળ કેટલું છે કેપિટલ S અને ગોળો હોય તો ગોળાના પૃષ્ઠનું ક્ષેત્રફળ કેટલું થાય 4πr સ્ક્વેર બરાબર તો આપણું સૂત્ર શું થશે phi બરાબર q upon 4π0 r સ્ક્વેર 4πr સ્ક્વેર 4 કેન્સલ pi ઉડી જશે r સ્ક્વેર ઉડી જશે બાકી શું રહે phi બરાબર q upon epsilon 0 આ તે સમીકરણ છે એને શું કહીશું આપણે ગૌસનો નિયમ ખ્યાલ આવ્યો તો નિયમ શું લખાય આ સૂત્ર પરથી લખવું હોય તો કે આમ કોઈ બંધ સપાટીમાંથી પસાર થતું વિદ્યુત ફ્લક્સ એ પૃષ્ઠ વડે ઘેરાતા વિદ્યુત ભાર અને શૂન્યાવકાશની પરમિટિવિટી એપ્સિલોન 0 ના ગુણોત્તર જેટલું હોય છે જો બંધ સપાટી સાથે સંકળાયેલ વિદ્યુત ભાર એટલે પૃષ્ઠની અંદર ઘેરાયેલો વિદ્યુત ભાર શૂન્ય હોય તો સપાટી સાથે
કોઈ ફ્લક્સ સંકળાતું નથી, એટલે ફ્લક્સ પણ શું થાય? શૂન્ય થાય. એના માટેનું ઉદાહરણ, દાખલા તરીકે આપણે જોઈએ કોઈ આ નળાકાર આકારનો પદાર્થ છે કે જેની અંદર કોઈ વિદ્યુત ભાર નથી, બરાબર, પણ બહારથી એની સાથે કોઈ વિદ્યુત ક્ષેત્ર સંકળાયેલું છે, બરાબર. તો એના માટે વાત કરીએ. હવે નળાકાર છે, 3 ભાગમાં વહેંચી દઈએ. આ સાઈડની બાજુ છે નળાકારનો આડ છે, એને સપાટી 1 કહીશું, એને વિરુદ્ધ દિશામાં 2 સપાટી કહીશું, અને નળાકારનો જે ઉપરનો ભાગ છે એને સપાટી 3 કહીશું, બરાબર. હવે ત્યાં ઉપરનો ભાગ છે એનું ક્ષેત્રફળ કઈ આવશે? એનું લંબ તરફ. વિદ્યુત ક્ષેત્ર કેવું છે? તો ક્ષેત્રફળ અને વિદ્યુત ક્ષેત્ર વચ્ચેનો ખૂણો કેટલો છે? 90 ડિગ્રી. તો ત્રીજા નંબરની સપાટી સાથે સંકળાયેલ ફ્લક્સ I બરાબર શું? E ડેલ્ટા S cos થીટા, થીટા થશે 90, એટલે ફ્લક્સ I3 બરાબર શું થાય? 0. એ જ પ્રમાણે સપાટી 1 અને સપાટી 2, એક સપાટી છે વિદ્યુત ક્ષેત્રને વિરુદ્ધ દિશામાં અને એક સપાટી છે વિદ્યુત ક્ષેત્રની દિશામાં, એટલે સપાટી 1 સાથે સંકળાયેલ ફ્લક્સ છે -E ડોટ ડેલ્ટા S થશે, અને 2 સાથે સંકળાયેલ ફ્લક્સ ∅2 E ડોટ ડેલ્ટા S. તો કુલ ફ્લક્સ શોધવું હોય તો ∅ બરાબર ∅1 પ્લસ ∅2 પ્લસ ∅3. ∅1 માટે E ડોટ માઈનસ E ડોટ ડેલ્ટા S, ∅2 માટે પ્લસ E ડોટ ડેલ્ટા S અને ∅3 માટે 0. તો આ માઈનસ પ્લસ, બરાબર, ટોટલ શું થઈ જશે? ફ્લક્સ 0, બરાબર. આમ તો શું કહેવાય કે જો કોઈ પૃષ્ઠ સાથે સંકળાયેલો વિદ્યુત ભાર 0 હોય, પૃષ્ઠ વડે ઘેરાયેલો વિદ્યુત ભાર 0 હોય, તો તેની સાથે સંકળાયેલ ફ્લક્સ કેવું થાય? હંમેશા 0 થાય. હવે આજે ગૌસનો નિયમ આપણે ભણી ગયા, એના પરના કેટલાક મુદ્દાઓ છે, બરાબર. એનો પહેલો નિયમ, અહીંયા આગળ આપણે જે વાત કરી એમાં ગોળો વિચારેલો, પણ આ જે ગૌસનો નિયમ છે એ કોઈ પણ આકાર અથવા પરિમાણ ધરાવતી બંધ સપાટી હોય એના માટે સાચો છે, ત્યાં આગળ આપણે લગાવી શકીએ, બરાબર. બીજા નંબરનો મુદ્દો, આ જે સમીકરણ છે ∅ બરાબર Q/ε0, એમાં જમણી બાજુ Q/ε0 છે એ પદ માત્ર પૃષ્ઠની અંદરનો વિદ્યુત ભાર જ ગણાય છે, બરાબર. એની અંદર માત્ર પૃષ્ઠની અંદરનો વિદ્યુત ભાર ગણાય, જ્યારે ડાબી બાજુનું જે ફ્લક્સ છે ∅, એની અંદર પૃષ્ઠ વડે ઘેરાતો અને પૃષ્ઠની અંદરનો અથવા પૃષ્ઠની બહારનો બધા જ વિદ્યુત ભારો આપણે ગણતરીમાં લેવાના. ખ્યાલ આવી ગયો? ત્રીજા નંબરનો આપણો મુદ્દો છે કે જે બંધ સપાટીને આપણે ગૌસનો નિયમ લાગુ પાડીએ, બરાબર, એ સપાટીને આપણે ગૌસિયન સપાટી અથવા ગૌસિયન પૃષ્ઠ કહીશું, બરાબર. 4 નંબરનો મુદ્દો કે સમમિતિ ધરાવતી સપાટીઓ, બરાબર. સમમિતિ ધરાવતી એટલે કે જેના ચોક્કસ આકાર પરિમાણ હોય, ત્રિકોણ છે, ચોરસ છે, લંબચોરસ છે, લંબગોળ છે, વર્તુળ છે, આ બધે કેવા આકાર કહેવાય? કેવી સપાટીઓ કહેવાય? સમમિતિ ધરાવતી. તો એવી સમમિતિ ધરાવતા પદાર્થો માટે ગૌસના નિયમની મદદથી વિદ્યુત ક્ષેત્ર સહેલાઈથી શોધી શકાય. અને છેલ્લો 5મા નંબરનો મુદ્દો છે કે ગૌસનો નિયમ છે એ આપણે કુલમ્બના નિયમ પર આધારિત છે. કુલમ્બના નિયમની મદદથી ગૌસનો નિયમ મેળવેલો છે. એટલા માટે જો કોઈ જગ્યાએ ગૌસના નિયમનું ખંડન થતું હોય તો તે વ્યસ્ત વર્ગનો નિયમ એટલે કે કુલમ્બના નિયમથી કંઈક જુદો છે એવું સૂચવે છે. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? તો આ થઈ આપણા ગૌસના નિયમની વાત. હવે નવા ટોપિક સાથે આગળના વિડીયોમાં મળીશું.